રાજકોટ લોકસભા બેઠકને ભાજપને ગઢ માનવામાં આવે છે ત્યારે આ બેઠક પર કોંગ્રેસ તરફથી ખોડલધામના ચેરમેન નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલે ચૂંટણી લડવાની ના પાડતા આ બેઠક પર હવે કડવા વર્સેસ કડવા પાટીદારનો જંગ ખેલાશે. ભાજપ કડવા પાટીદાર નેતા અને વર્તમાન સાંસદ મોહન કુંડારિયાનું નામ જાહેર કરી ચૂક્યા છે ત્યારે કોંગ્રેસ આ બેઠક પર કડવા પાટીદાર સમાજમાંથી આવતા લલિત કગથરાને ટિકિટ આપી શકે તેમ છે. જોકે બુથ મેનેજમેન્ટ અને સ્થાનિક સ્તરે ભાજપની પકડ મજબૂત હોવાથી કોંગ્રેસ માટે આ બેઠકને જીતવી એક સપનું બની રહે તેવી પણ શક્યતાઓ છે. રાજકોટ લોકસભા વિસ્તાર કે જે ભાજપનો ગઢ ગણાય છે અને કમળ અહીંયા સતત ખીલેલું રહ્યું છે. 1989થી રાજકોટનો ઇતિહાસ જોઈએ તો વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના આંતરિક વિખવાદને કારણે ભાજપના કિરણ પટેલને કોંગ્રેસના કુંવરજી બાવળિયાએ હરાવ્યા હતા. તે અપસેટને બાદ કરતા ભાજપે અહીંયા કોઈ દિવસ પીછેહઠ નથી કરી. કડવા પાટીદાર સમાજમાંથી આવતા વર્તમાન સાંસદ મોહનભાઈ કુંડારિયાનું નામ ભાજપે જાહેર કર્યું છે. હવે કોંગ્રેસ આ બેઠક માટે ધારાસભ્ય લલિત કગરાને લડાવે તેવી પૂરેપૂરી શક્યતા છે. જોકે હાલ ભાજપ રાજકોટ લોકસભામાં આવતી વિધાનસભાની 7 બેઠકો પૈકી 5 બેઠકો પર સત્તા પર છે. રાજકીય વિશ્લેષકો માને છે કે આ બેઠક પર ભાજપને પહોંચવું તે લોઢાના ચણા ચાવવા સમાન છે. નરેશ પટેલ પરિવારમાંથી કોઈ આવતું નથી તો હવે કડવા સામે એક લલિત કગથરા જ એક લડાયક ધારાસભ્ય અને જેને કહેવાય ખેડૂત આગેવાન તરીકે આવી શકે એમ છે. પણ એમને માટે પણ આ લડાઈ આસાન નથી. મેં આપને કીધું કે 1989થી જે ગઢ હોય એ તોડવો બહુ આસાન નથી. બીજી તરફ મોહન કુંડારિયાએ તેમના કાર્યકાળ દરમિયાન રાજકોટને એમ્સ અપાવી, ઇન્ટરનેશનલ એરપોર્ટ અપાવ્યું અને વિકાસના અનેક કામો કર્યા છે જેના કારણે રાજકોટનો વિકાસ ખૂબ ઝડપી થયો છે. તે ફેક્ટર પણ ભાજપની જીત માટે મહત્વનું બની રહેશે. તો રાજકોટ મુખ્યપ્રધાન વિજય રૂપાણીનું હોમ ગ્રાઉન્ડ છે ત્યારે રાજકોટના મતદારોનો ઝુકાવ ભાજપ તરફ રહે તે ખૂબ સાહજિક બાબત છે. જો કદાચ ખોડલધામના ચેરમેન નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલ આ બેઠક પર લડ્યા હોત તો ભાજપ માટે આકરું બની રહે તેમ હતું. ત્યારે ભાજપ હવે નિશ્ચિંત થઈ ગયું છે. 5 વર્ષમાં મોહનભાઈની કઈ એવી વાત નથી આવી કે જેનાથી નેગેટિવ વાત આવે. બીજી વાત એ છે કે ભાજપમાં પણ કોઈ 2-4 જૂથ હતા એ પણ સમજી ગયા એ પોતે મોહનભાઈના, એટલે એ કારણ પણ હતી. ત્રીજી વાત, કેન્દ્ર સરકારે રાજકોટને આપવાનું બધું આપી દીધું છે. આમ સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટની બેઠક જીતવાનું સપનું ફરીથી કોંગ્રેસ માટે સપનું બની રહે તેવી પૂરેપૂરી શક્યતા અને રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપને સૌથી વધારે નુકસાન કરી શકે તેવી જસદણ વિધાનસભાની બેઠક પણ હવે ભાજપ પાસે આવતા લીડ પણ વધે તેવી શક્યતા છે. કેમેરામેન ઘનશ્યામ કાજા સાથે અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ. અત્યારે પુરુષોત્તમ રૂપાલાએ પાર્ટીના પ્રવક્તાઓનો ઉધડો લીધો. ખાસ કરીને મીડિયા સમક્ષ વાતને કેવી રીતે કુશળતાપૂર્વક મૂકવી તે અંગે રૂપાલાએ પ્રવક્તાઓને સમજાવ્યું. આપણી જવાબદારી છે કે આપણે લોકોની વચ્ચે આ વાતને કુશળતાપૂર્વક મૂકવી જોઈએ. વાત કરતા આપણને આવડવું જોઈએ, શીખવું જોઈએ આપણે. હું તો ડિબેટમાં આપણા કાર્યકર્તાઓને જોઉં છું. જવાબદાર લોકોને પૂછો,